નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 23 માર્ચ 2023 સાંજના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। હજુ માવઠાની આગાહી, કેટલાક વિસ્તારોમાં ગાજવી સાથે ધબધબાટી બોલાવશે વરસાદ। રાજ્યમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે। આવામાં ગુજરાતના હવામાનને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ આગામી 2 દિવસ સામાન્ય વરસાદની આગાહી છે, એટલે કે હજુ 2 દિવસ માવઠું થશે। હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ સહિતના વિસ્તારમાં ગાજવીજ અને ભારે પવન સાથે સામાન્ય વરસાદ પડી શકે છે। 48 કલાક બાદ માવઠાથી છુટકારો મળવાની શક્યતા છે। આજે રાજ્યના અમદાવાદ સહિત ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ અને કચ્છ તથા દીવમાં વરસાદી માહોલ રહી શકે છે। વીજળીના કડાકા સાથે અથવા તો થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે। 24 કલાક બાદ લગભગ કમોસમી વરસાદથી રાજ્યને મુક્તિ મળી જશે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે તથા આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ રહ્યા બાદ તેનો અંત આવી શકે છે। અમદાવાદ હવામાન કેન્દ્રના વડા ડૉક્ટર મનોરમા મોહંતીએ બુધવારે રાજ્યના હવામાન અંગે જણાવ્યું હતું કે રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે કેટલાક ભાગોમાં વીજળીના ચમકારા સાથે વરસાદ વરસી શકે છે। પારેશ ગોસ્વામીએ રાજ્યમાં આજે તોફાની વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારો અંગે સંભાવના વ્યક્ત કરી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।